গুড মর্নিং বিদ্যার্থী মিত্র, নমস্কার। তো হবে আপনি আগামী পিরিয়ডের অন্তর ভণ্ডা আপনি এই ছড়াটি দরিও কুদো পাঠশা আজ বিষয়টি গুজরাটি কাল শো বরাবর। তো হবে এর অন্তর আপনি পেলা তো স্টার্টিং এর অন্তর গীত গায়ে কি থেকে চালো গায়ে গীত এ মে তোমরা বত্তানে কালে লিখবা মাটি আর তৈয়ার করা মাটি કે બે વખત લખવાનું ને આ ગીત છોડાવી દરિયું જેનું ગીત છે એ લખાતારી શળકી ગઈ એ મેં તમને તૈયાર કરવા કીધું આગળના પીરિયડની અંદર બરાબર। તો હવે દરેક મિત્રએ ઘરે બેસીને કાવ્ય જે તૈયાર કરવા કે પ્રશ્નના જવાબો તૈયાર કરવા કે એ બરાબર એનું હોમવર્ક કરવાનું છે લખવાનું છે ત્યારે હવે અંજલિ માતા
ઠીક છે, તું એકલો એકલો બહાર આવ. હવે માએ મને ખીચડી માતા હનુમાન લખે છે કે હનુમાન હનુમાનજીને જ કહે છે કે મારે રમવું છે, એટલે બસ રમવું છે. ત્યારે અંજલી માતા જીત કરે કહે છે કે હવે ઠીક છે, તો તૂટા ન પણ એકલો એકલો રમ. હું ઘરમાં રસોઈ બનાવું છું પણ જોજે, પાછું વારે વારે ઘરમાં આવે કે મને હેરાન ન કરતો. હનુમાને જવાબ ન આપ્યો, માત્ર વરત વરત હશે. અંજલી માતાએ કીધું કે હનુમાન ઠીક છે, તારે રમવું હોય તો તું એકલો એકલો રમ, હા હું તારી સાથે રમી શકીશ નહીં, કારણ કે તારા પિતાજીને ઘરે આવવાનો સમય થઈ ગયો છે, એટલે આવતા હશે કે ભૂખ્યા હશે, તેમના માટે જમવાનું બનાવો, પછી આપણે ત્રણેય જણ જમી અને સાથે બેઠા બેઠા કે બેસીને આપણે વાતો કરીશું અથવા તો રમીશું. પણ હનુમાન દાદા રમવા માટે તૈયાર નથી, એ પોતાની જીત પર અડગ હોય છે. ત્યારે અંજલી માતાએ કહ્યું કે બેટા, તારે રમવું હોય તો તું એકલો એકલો રમ, બહાર રમ, પણ તું મને હેરાન કરતો નહીં. આખો દિવસ ઘરમાં આવતો જાતો નહીં, અવર જવર ના કરતો, હું રસોઈ બનાવું છું, તું રમ. તો હનુમાન દાદા કશું બોલતા નથી અને મરક મરક એટલે કે મીન હાસ્ય થોડી સ્માઈલ આપે છે. તું એમ નહીં માની, લાવ ઘરની જાળી બંધ કરી દો, પછી કેવી રીતે આવીશ એમ કહીને માતાએ જાળી બંધ કરી અને રસોઈ કરવા બેઠા. હવે હનુમાન દાદા માનવા માટે તૈયાર હતા, ત્યારે અંજલી માતાએ કીધું કે તું એમ નહીં માની, લાવ તું ઘરની બહાર રહો અને હું ઘરનો દરવાજો એટલે કે ઘરની જાળી બંધ કરી દઉં અને હું રસોઈ બનાવું છું. હનુમાન ઘરની બહાર અને માતાજી અંદર. હનુમાન હવે ઘરની બહાર છે, ઘરનો દરવાજો બંધ છે, હનુમાન ઘરની બહાર છે, અંજલી માતા ઘરની અંદર છે. માતાજી રસોઈ બનાવતા જાય અને છાબડીમાં મૂકતા જાય. થોડી વાર પછી માએ છાબડીમાં જોયું તો એક પણ રોટલી નહીં, આજુબાજુમાં જોયું પણ કોઈ દેખાયું નહીં. અંજલી માતા અંદર અને હનુમાન બહાર. અંજલી માતા રસોઈ બનાવવા માટે બેઠા છે, પોતે રોટલી બનાવતા જાય અને છાબડીમાં, છાબડીમાં એટલે કે માંસની ટોપલીમાં, છાબડી એટલે માંસની ટોપલી, એની અંદર રોટલા રોટલી મૂકવામાં આવે. તો અંજલી માતા રસોઈ બનાવતા જાય, રોટલી બનાવતા જાય અને છાબડીમાં મૂકતા જાય, છાબડીમાં મૂકતા જાય અને રોટલી છાબડીમાંથી ગાયબ થતી જાય. અંજલી માતાએ આજુબાજુમાં જોયું પણ એમને કોઈ દેખાયું નહીં કે હું રોટલી તો બનાવું છું પણ મારી રોટલી છાબડીમાંથી ક્યાં જાય છે. અને આજુબાજુમાં જોયું કે કદાચ કોઈ છે પણ કોઈ દેખાયું નહીં. માને વહેમ પડ્યો એટલે મોટા અવાજે કૂદ પાડ્યો, માને સબ ગયો કે નક્કી આ હનુમાન જ કરે છે. માને હનુમાનના મરા કરતી ખબર હતી કે મારે હનુમાન શું કરી શકે શું ન કરી શકે. અંજલી માતાએ આજુબાજુમાં જોયું તો કોઈ દેખાયું નહીં અને છાબડીમાંથી રોટલી ગાયબ ક્યાં થાય છે. તો એમણે હનુમાનને મૂં મારી કે બેટા હનુમાન, હનુમાને બહારથી જ કહ્યું, હા હનુમાને બહાર ઉપર એવીને જમી માને મૂં મારી કે હા જો મને ખબર છે કે રોટલી ત્યાં જ ગાતી છે, પણ મને એ કહે કે તું અંદર આવ્યો ક્યારે અને કેવી રીતે. અંજલી માતાએ કીધું કે બેટા હનુમાન, મને તો ખબર જ છે કે આ છાબડીમાંની રોટલી ત્યાં જ ગાતી છે, પણ ક્યારે તું અંદર આવ્યો અને ક્યારે બહાર ગયો. મરક મરક હસીને હનુમાને કહ્યું, અંગૂઠો પકડીને મોટા થવાય અને ટચલી આંગળી પકડું તો નાના પણ થવાય છે. હવે જે હતું એ અંજલી માતાને સત્ય એટલે કે સાચે સાચું કહી દીધું કે માં, હું જમણા હાથનો અંગૂઠો પકડું તો મોટા થવાય છે, એવી જ રીતે હું ટચલી આંગળી પકડું જમણા હાથથી પોતે મોટા થઈ શકતા હતા, એ જ રીતે પોતે ટચલી આંગળી એટલે કે છેલ્લી આંગળી પકડે તો એકદમ નાના પણ થઈ શકતા હતા. એ અંજલી માતાને એમ કહ્યું કે હું જમણા હાથના અંગૂઠે મોટો થઈ શકું છું, એવી જ રીતે હું ટચલી આંગળી પકડું તો એકદમ નાનામાં નાના પણ થઈ શકું છું. એટલે તું જાળીની વચ્ચેની જગ્યામાંથી આવ્યો હતો એમ ને. અંજલી માતાએ કીધું, હા હું નાનો થઈ ગયો છે એટલે જે દરવાજાની જાળી છે એના વચ્ચેથી હું આવ્યો હોઈશ એમ ને. હનુમાન દાદાએ જવાબ આપ્યો કે હા. હનુમાન દાદાએ સ્વીકારી લીધું કે રોટલીઓ મેં જ ખાધી છે, હા હે ભગવાન આ છોકરો મને જમવા જ નથી દેતો એમ કહીને હનુમાનની લાડથી તેડી ગઈ છે. જમવા એટલે કે મને શાંતિથી બેસવા નથી દેતો. બાળક ગમે એવા પરાક્રમ કરે, ગમે એવી મસ્તી કરે, ગમે એટલું તોફાન કરે તો માં થોડી વાર એના પર ગુસ્સે થાય,
જાળી માંથી ધર્મ કરવા જો મન હતું છતાં પોતે જાળીની અંદર
તમને કેવી રીતે ખબર પડે? તો આ ઘટના વિદ્યાર્થી મિત્રો
છેલ્લા ગ્રેડની અંદર લઈશું, બરાબર? ત્યાં સુધી તમારે જે આગળ છે